वाला मित्रों स्वागत करो बधानु आज नवा विडियो अंदर। तो मित्रों आज आप तमने जबरदस्त एक एप्लिकेशन अंदर थी अत्यारे ट्रेंडिंग में जो विडियो चाली रह्यो छे तेवो विडियो बनावता शीखवाडवानो छे। ते साव सरल सिम्पल छे। बस आ विडियो अंदर तमारे आववानुं छे अने जे आपणे इफेक्ट कहेवाना छे ते इफेक्ट તમે એડ કરશો એટલે જબરદસ્ત આ મ્યુઝિકની ઉપર તમારો આવો વિડિયો બની અને આવી જશે। જે એપ્લિકેશન છે તમને ન મળે તમે ટેલિગ્રામ અંદર મેસેજ કરજો, ત્યાં તમને આપણે આપશું। અને જે ઇફેક્ટ કરી તમારે લગાવી બધું તમને વિડીયોની અંદર મળે છે। ક્યાંથી તમારે મ્યુઝિક લેવાનું છે તે પણ આપણે તમને વિડીયોની અંદર બતાવેલું છે। તો વિડીયોને થોડુંક ધ્યાનથી જોશો તમારો આ વિડીયો 100% બની જશે। બાકી તમને જે પણ પ્રોબ્લેમ આવે નીચે કમેન્ટ કરી દેજો, આપણે પૂરેપૂરું સોલ્યુશન છે તેનું કરી દઈશું। તો નાના કોઈ ડેમો જોઈ લો, ફૂલ ડેમો તમારા ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે। तो मित्रों डेमोनी अंदर તમે જે વિડિયો જોયો છે એ વિડિયો બનાવવા માટે તમારે બે એપ્લિકેશનને યુઝ કરવાની છે અને એક મ્યુઝિક તમારે લેવાનું છે। તો મ્યુઝિક છે આપણે તેના માટે ડેમો છે તે ટેલિગ્રામ ચેનલની અંદર આપીશું, ત્યાંથી તમારે ડેમો લઈ લેવાનું છે, તેની અંદરથી આપણે મ્યુઝિકને કટ કરીશું। કઈ રીતે કરશું તે બધું તમને આપણે આગળ બતાવીશું। તો સૌપ્રથમ તમારે આગળ આવી જવાનું છે। આ એક છે તમારો સુપર વીપીએન અને એક છે આ એપ્લિકેશન, આ બે તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે। તો ઇન્સ્ટોલ હોય તો તમારે તેને ઓપન કરી સૌપ્રથમ તમારે જે વીપીએન છે આને કનેક્ટ કરી લેવાનું છે। તો આપણે તેને અહીંથી ઓપન કરી અને અહીંથી કનેક્ટ કરી દીધી, ત્યાર પછી આપણે જે એપ્લિકેશન છે તેને આપણે ઓપન કરશું। એપ્લિકેશન તમને ન મળે તો તમે ટેલિગ્રામ ચેનલની અંદર આવી અને મેસેજ કરી શકો છો, ત્યાં આગળ આપણે તમને આપી દઈશું। અથવા તમે ટેલિગ્રામની અંદર આવશો ત્યાં આગળ તમને મળી પણ જશે। આપણે જે ડેમો છે તેની નીચે તે આપી પણ દઈશું, ઠીક છે। તો અહીં તમને કનેક્ટનું બટન દેખાડ્યું છે, આના પર તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે આ એપ્લિકેશન છે કનેક્ટ થશે। તો થોડી વાર તમારે આગળ ઊભું રહેવાનું છે, જો આગળ આવી રીતે લખેલું આવી જાય ત્યાર પછી તમારેથી બેક દબી અને આ એપ્લિકેશનને અહીંથી ઓપન કરી દેવાનું છે। જે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે। અહીં પ્લસનું આઇકન છે આના પર તમારે ક્લિક કરવાનું છે, અહીં આગળ તમે ક્લિક કરશો તો આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે, ઠીક। હવે અહીં આગળ તમારે એક વિડીયો લેવાનો છે। વિડીયો છે તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે, જે આપણો ડેમો છે તે જ વિડીયો તમારે અહીં આગળ લઈ લેવાનો છે। તો અહીંથી આપણે તે વિડીયો છે તેને અહીંયાથી એડ કરી લઈએ, ઠીક। તો આ પ્રમાણે તમારી પાસે પણ જે આજનો જે વિડીયો છે તે તમારે એડ કરી અને લઈ લેવાનો છે। તો અહીંથી આપણે જે વિડીયો છે આ વિડીયો આપણે અહીંથી સિલેક્ટ કર્યો છે, નીચે એક ઓપ્શન આવશે એડ, આના પર આપણે ક્લિક કરશું એટલે આ વિડીયો આગળ એડ થઈને આવી જશે, ઠીક। હવે આ વિડીયોની અંદર તમારે તમારો ફોટો એડ કરવાનો છે। આ વિડીયો એમ રહેવા દેજો, તમારો તો એ ફોટો તમારો એડ થઈ જશે। તેના માટે તમારે ઓવરલે લખ્યું છે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે। ક્લિક કર્યા પછી એડ ઓવરલેનો ઓપ્શન છે, આના પર તમારે ક્લિક કરવાનું છે। અહીંયા ક્લિક કર્યા પછી તમને ઉપર ઓપ્શન મળશે ફોટોસ, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે અને તમારે જે પણ ગેલેરીની અંદર તમારા ફોટા હોય તેમાં તમારે જવાનું છે અને અહીં આગળ તમારે એક ફોટો લઈ લેવાનો છે। તો અહીં આગળ આવી નીચેથી આપણે એક ફોટો છે તેને સિલેક્ટ કરી લઈએ છીએ। અત્યારે આપણે ડેમો માટે આ ફોટો સિલેક્ટ કર્યો છે, નીચે એડના બટન ઉપર આપણે ક્લિક કરીશું, ત્યાર પછી આ રીતે તમારી પાસે ફોટો આવશે। હવે તમારે બે આંગળી અથવા બે ફિંગરથી તમારા ફોટોને મોટો કરવાનો છે આ રીતે અને ફૂલ સ્ક્રીનમાં કરી દેવાનું છે। ત્યાર પછી આ ફોટાને તમારા જે વિડીયોની સાઇઝ છે ને ત્યાં સુધી લંબાવવાનો છે। તેના માટે તમે ફોટા પર ક્લિક કરશો તો તમને આ રીતે એરો મળશે, આને તમારે ખેંચવાનો છે આ રીતે પાછળની તરફ। વિડીયોની એન્ડ સુધી તમારે આને રાખવાનો છે। આ પ્રમાણે તમે આગળ રાખી દીધો તો પછી પાછળ જે આ તમને લોગો દેખાડે છે બ્લેક સ્ક્રીનમાં તેને તમારે અહીંથી ડિલીટ કરી દેવાનો છે। એટલે આટલો આપણો વિડીયો બનીને આવી ગયો છે। હવે આની અંદર તમારે આ જે ફોટો છે આપણે જે એડ કર્યો હતો તેને આપણે કટ કરવાનો છે। તો કટ કરવા માટે તમારે આગળ 6 સેકન્ડ સુધી આવી જવાનું છે। તે જો આગળ તમારે ઉપર ટાઈમ દેખાઈ રહ્યો છે 0.06 સેકન્ડ લખેલું છે, અહીંયા સુધી તમારે આવી જવાનું છે। અને અહીં આગળ આવી અને તમારા આ જે ફોટો છે આના પર ક્લિક કરી અને અહીંથી તમારે આ જે કટનો ઓપ્શન આવશે, પહેલા નંબરનો સ્પીડ લખ્યું છે આના પર તમારે ક્લિક કરવાનું છે એટલે ફોટાના બે ભાગ થઈને તમારી પાસે આ રીતે આવી જશે, ઠીક। હવે તમારે અહીં આગળ એક ઇફેક્ટ એડ કરવાની છે, તેના માટે તમારે અહીંથી આ એરો પર ક્લિક કરવાનું એટલે નીચે તમને ઓપ્શન મળશે। તો આ રીતે ઇફેક્ટ લખેલું ઓવરલે છે તેની બાજુમાં ઇફેક્ટ લખેલું છે, એના પર તમારે ક્લિક કરવાનું છે। અહીં આગળ તમે ક્લિક કરશો ત્યાર પછી તમને ઓપ્શન આવશે વિડીયો ઇફેક્ટ પહેલા નંબરનું, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે। ક્લિક કર્યા પછી હવે તમે જો વીપીએન તમે યુઝ કર્યું છે તેને તમારે અહીંથી કનેક્ટ કરીને લઈ લેવાનું છે, ત્યાર પછી તમને આ ઇફેક્ટ છે શો થશે। તો અહીંથી આપણે તે વીપીએન તેને કનેક્ટ કરી દઈએ। જો તમારે પણ આવી રીતે કાંઈ પણ થાય તો શું કરવાનું, એકવાર જે આ એપ્લિકેશન છે તેને આ રીતે ક્લોઝ કરી દેવાની, આ કનેક્ટ રાખવાનું છે અને બીજી વાર આને ઓપન કરી લેશો એટલે તમારે જે અહીંયા ઇન્ટરનેટ કનેક્શનની જે એરર આવતી તે તમારે સોલ્વ થઈ જશે, ઠીક। તો પહેલાં તમારે વીપીએન કનેક્ટ કરી ત્યાર પછી આનું ઓપન કરવાનું એટલે તમારે ઇફેક્ટ છે તે નીચે તમને દેખાય છે, બધી ઇફેક્ટ નીચે શો થશે। આ પ્રમાણે આપણે આવી ગયા નીચે, જો આપણે ઇફેક્ટનો ઓપ્શન છે આના પર આપણે ક્લિક કરીશું। ક્લિક કર્યા પછી વિડીયો ઇફેક્ટમાં આપણે જવાનું છે, અહીંયા આગળ આપણે આવશું। હવે જો અહીંયા આગળ આપણે બધી ઇફેક્ટ છે તે શો થઈ જશે, તમને અહીં આગળ ટ્રેન્ડિંગમાં જો ઇફેક્ટ મળે તો ઠીક છે, નકર તમારે અહીંથી આગળ આવવાનું છે। આજે ઉપર તમને લાઈન દેખાડી છે ને આમાં અહીં આગળ તમે આગળ આવશો એટલે તમને અહીં આગળ એક
ઇફેક્ટ છે તે જોવા મળી જશે. તો અહીં તમે જો આ લખ્યું છે ઓપન એન્ડ ક્લોઝિંગ, આના પર તમે ક્લિક કરી દો. ત્યાં આગળ તમને જો બીજા નંબરનું ઓપ્શન દેખાડી છે ડાયમંડવાળી, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. પછી ઓપન એન્ડ ક્લોઝમાં જઈ બીજા નંબરની જે ઇફેક્ટ છે આના પર તમારે ક્લિક કરવાનું છે. આ રીતે તમારી ઇફેક્ટ નીચે એડ થશે. તમારા રાઇટનું આઇકન છે એના પર તમે ક્લિક કરી દેવાનું. હવે તમારે આગળ ઓબ્જેક્ટ લખેલું આવે છે, જો કોપી લખ્યું છે એની બાજુમાં ઓબ્જેક્ટ, એના પર તમારે ક્લિક કરવાનું છે. અને ઓવરલે લખ્યું છે આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. રાઇટના આઇકન પર ક્લિક કરી લેવાનું છે. આ ઇફેક્ટ અહીં આગળ આવ્યું છે. ઇફેક્ટને તમારે જે આપણે ફોટો કટ કર્યો હતો ત્યાં સુધી લંબાવવાની છે. તો અહીંથી આપણે 6 સેકન્ડ સુધી ઇફેક્ટને પણ લંબાવી દઈશું. આ રીતે આપણે 6 સેકન્ડ સુધી ઇફેક્ટને લંબાવી દીધી છે. હવે આપણે આ ઇફેક્ટ છે આના પર ક્લિક કરીશું અને અહીં આગળ તમને ઓપ્શન આવશે કોપી લખેલું, એના પર આપણે ક્લિક કરીશું એટલે ઇફેક્ટ 2 વાર આગળ એડ થઈને આવી ગઈ છે. ત્યાર પછી તમારે આગળ આવવાનું છે. હવે જે આપણે ફોટો કટ કર્યો હતો ત્યાં સુધી તમારે આવી જાય એટલે 6 સેકન્ડ સુધી તમારે આવવાનું છે. અહીં આગળ તમારે ઇફેક્ટ એડ કરવાનું છે. તેના માટે તમારે વિડીયો ઇફેક્ટમાં જવાનું છે. વિડીયો ઇફેક્ટમાં તમે આવશો એટલે તમને અહીં આગળ એક ઓપ્શન મળશે. જો આ જે ઓપનિંગ અને ક્લોઝિંગ લખ્યું છે તેની અંદર જ અહીં આગળ ટીવી ઓનની ઇફેક્ટ છે, આના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અને આને રાઇટ આઇકન પર ક્લિક કરી દેવાનું છે એટલે આ ઇફેક્ટ અહીં આગળ આવી ગઈ છે. હવે આને પણ તમારે વિડીયોને એન્ડ સુધી લંબાવીને લઈ લેવાની છે. ત્યાર પછી નીચે ઓબ્જેક્ટ લખ્યું છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને અહીંયાથી તમારે આ ઓવરલે લખ્યું છે આના પર ક્લિક કરશો એટલે આ રીતે તમારી ઇફેક્ટ અહીં આગળ એડ થઈને આવી જશે. ત્યાર પછી તમે અહીંથી વિડીયોને પ્લે કરશો એટલે આ તમારા ફોટાની ઉપર આ રીતનો જે વિડીયો છે તે બનીને આવી જશે. ઠીક, બસ તમારે ખાલી આટલું કરવાનું છે, તમારો વિડીયો બની જશે. ત્યાર પછી ઉપર શેરનું જે આઇકન તમને દેખાઈ રહ્યું છે અહીં આગળ એરો એક દેખાઈ રહ્યો છે, એના પર ક્લિક કરી અને અહીં આગળ તમારે જે એક્સપોર્ટ ઓટોમેટિક થવાનું સ્ટાર્ટ થશે. તમારો વિડીયો સેવ થઈને આવી જશે. તો વિડીયો તમને પસંદ આવે લાઈક કરજો, તમારા ફ્રેન્ડ મિત્રો સાથે વિડીયોને શેર કરજો. મળશું એક નવા વિડીયોની અંદર. તાલજી, ગુડ બાય.